गति झड़प अने समय भाग एक। नमस्ते मित्रों, शु तमे अहसास कर्यो छे के पृथ्वी फरी रही छे, पण तमे तो त्यां ज उभा छो। आपणने खबर छे के रस्ता पर घणा वाहनोनी गति धीमी अने घणा झड़पी होय छे, पण आ गति छे शुं? तमे बधा जारे सवारमां उठो, शाळाए जाओ, खोराक लो, वांचो छो, तो मारी बाजू जरूर जुओ छो, नहीं कारण के हूँ तमने समय बताऊ छु। आवो आ वीडियो नी मदद थी आपने गति, झड़प अने समय ना संबंध विषे जानवानो प्रयत्न करिए। आ वीडियो नो उद्देश्य ए छे क गति अने झड़प विषे जानकारी मेळववी, ख झड़प अने समय नो संबंध समझवो। રામ, આવતીકાલે તારે પાસેના ગામમાં દોડમાં ભાગ લેવા જવાનું છે, ચાલ જલ્દી સૂઈ જા, નહીં તો સવારે ઉઠી શકીશ નહીં। અરે આ ઘડિયાળને કેવી રીતે ખબર પડી કે સવાર થઈ ગઈ? કાકી, શ્યામને બોલાવી દો, અમારે જલ્દી જવું પડશે, નહીં તો બસ છૂટી જશે। રામ બેટા, શ્યામ તો જતો રહ્યો, દોડીને જા, તે હમણાં રસ્તામાં જ હશે। બસ જતી રહેશે, દોડીને જાઉં છું। કાશ મારી પાસે કોઈ વિમાન હોત તો હું કેટલો ઝડપથી પહોંચી જાત। અરે બસ તો જતી રહી, શ્યામ તો બસમાં બેઠો છે, 7 વાગી ગયા છે, શ્યામ તો મારા પહેલા પહોંચી જશે, આગળની બસ 10 મિનિટમાં આવશે, લાગે છે કે મારે મોડું થઈ જશે અને શ્યામ પહોંચી ગયો હશે। અરે આ શું, તેની બસ તો હવે આવી રહી છે। અરે રામ, તું પણ પહોંચી ગયો? હા, આશ્ચર્યજનક વાત છે, નીકળ્યો તો હું મોડી બસમાં, પણ તારાથી પહેલા કેવી રીતે પહોંચી ગયો? લાગે છે તારી બસ ઝડપી દોડી રહી હતી। આપણા ગામથી અહીંયા સુધીનું અંતર 10 કિલોમીટર છે અને હું 30 મિનિટમાં પહોંચી ગયો અને તને 40 મિનિટ લાગી। તો શું એનો અર્થ એ છે કે તારી બસે 10 કિલોમીટરનું અંતર ઓછા સમયમાં કાપ્યું? હા, કારણ કે મારી બસ તો ક્યાંય ઊભી નથી રહી। મારી બસ પણ ઊભી રહી નથી। મિત્રો, ઝડપી દોડવાવાળા વાહનોની ગતિ વધુ હોય છે, બે કે વધુ વસ્તુમાં કોની ગતિ વધુ ઝડપી તે જાણવા માટે આપણે તેમના દ્વારા કોઈ એક સમયમાં નક્કી કરેલ અંતર જાણવું પડશે। તેનો નિર્ણય કરવા વસ્તુઓ દ્વારા કોઈ આપેલ સમયમાં કાપેલ અંતર અમારી સહાયતા કરે છે। દોડવા માટે તૈયાર છે રામ, ચાલ જોઈએ કે કોણ જીતે। ચાલો બાળકો, હું 3 થી ઉલટી ગણતરી શરૂ કરીશ, 3 2 1। શ્યામ, મોહન રેસ જીતી ગયો, તું અને હું બીજા નંબર પર આવ્યા છીએ। એટલે કે તું અને હું સમાન ગતિથી દોડ્યા, ચાલ સરને પૂછીએ કે આપણે કેટલો સમય લીધો। શ્યામ અને રામ, તમે બંને 4 મિનિટમાં દોડ પૂર્ણ કરી અને મોહને 3.2 મિનિટમાં। હું જાણવા માંગુ છું કે મારી ગતિ ઝડપી હતી કે રામની? મિત્રો, જ્યારે તમારી શાળામાં કોઈ દોડની પ્રતિયોગિતા થાય છે તેમાં એક પ્રારંભિક બિંદુ હોય છે અને એક અંતિમ, જીતે એ જ છે જે અંતરને વધારેથી ઓછા સમયમાં પૂર્ણ કરે। કોઈ પણ વસ્તુ ઝડપી કે ધીમી ચાલે છે તેની જાણ તે વાતથી થાય છે કે એ એક યુનિટ સમયમાં કેટલું અંતર કાપે છે, તેને તે ગતિમાન વસ્તુની ઝડપ કહેવાય છે। તો તમે કોઈ ગતિમાન વસ્તુઓની ગતિ અથવા ઝડપની જાણ એ વાતથી લગાવી શકો છો કે તમે એ વસ્તુને કેટલું અંતર કાપ્યું અને અંતરને કાપવામાં કેટલો સમય લાગ્યો। તો ઝડપ બરાબર કાપેલું કુલ અંતર ભાગ્યા તે માટે લીધેલ કુલ સમય।
તો શ્યામ અને રામે 100 મીટર નું અંતર 4 મિનિટમાં પૂરું કર્યું, તો તેની ઝડપ શું હતી? બાળકો, કોઈ પણ પ્રતિયોગિતામાં એ વધુ જરૂરી છે કે તમે ભાગ લો, હાર જીત તો ચાલતી રહે. લાગે છે કે ઝડપના કારણે જ આજે સવારે હું તારા પહેલા પહોંચી ગયો, કારણ કે મારા બસની ઝડપ ખૂબ જ ઝડપી હતી. ચાલ, ઘરે જતી વખતે બસ ડ્રાઈવરને બસની ઝડપ વિશે પૂછીએ. આ જો રામ, આ શું છે? આમાંથી રેત કેવી રીતે નીચે પડી રહી છે? બાળકો, આ રેત ગળી છે. અગાઉના સમયમાં લોકો પાસે જ્યારે ઘડિયાળ નહોતી ત્યારે તે આનો ઉપયોગ કરતા હતા. શ્યામ, કેટલી વિચિત્ર વાત છે કે પહેલાના સમયમાં લોકોની પાસે ઘડિયાળ ન હતી. આજકાલ તો કેટલી અલગ અલગ પ્રકારની ઘડિયાળ છે, જેમ કે આપણા સરની પાસે સ્ટોપ વોચ હતી, જેનાથી તે આપણા દોડવાનો સમય નોંધ કરતા હતા. પહેલાના જમાનામાં સૂર્યનું ઉગવું અને આ થંભવું તેનાથી સમય જાણતા હતા. યાદ છે આપણે અભ્યાસ કર્યો હતો કે જયપુરના રાજાએ જંતર મંતરમાં ધૂપ ઘડિયાળ બનાવડાવી હતી. તે જાણવું પણ રસપ્રદ હશે કે ઘડિયાળ સાચો સમય કેવી રીતે બતાવે છે. આપણે ભણ્યા હતા કે ઘડિયાળ આવર્તનીય ગતિનો ઉપયોગ કરે છે, પણ ઘડિયાળ તો કેટલી નાની હોય છે, તેમાં આવર્તનીય ગતિ થાય છે? ડ્રાઈવર ભાઈ, શું તમે જણાવી શકશો કે બસ કેટલી ઝડપથી ચલાવી રહ્યા છો? શું થયું બાળકો, કેમ કોઈ સ્થળે ઝડપી પહોંચવું છે કે શું? ના, આજે અમે બસની ગતિને જાણવા માંગીએ છીએ, જેથી અમે સમજી શકીએ કે બસ અમને કેટલા સમયમાં ઘરે પહોંચાડશે. આ જુઓ બાળકો, વાહનોમાં આ યંત્ર હોય છે, તેને સ્પીડોમીટર કહેવાય. તે બતાવે છે કે વાહનની કેટલી ઝડપ છે. જેમ હાલ આ બસની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાક છે. ડ્રાઈવર ભાઈ, જો બસ 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી દોડી રહી છે, તો તે 1 મિનિટમાં કેટલું અંતર કાપશે? અરે બાળકો, ડ્રાઈવર ભાઈને ધ્યાનથી બસ ચલાવવા દો. શું હું તમારી મદદ કરી શકું? હા, બતાવો કે 1 કલાકમાં કેટલી મિનિટ હોય છે? 60 મિનિટ. તારો પ્રશ્ન હતો કે બસ 1 મિનિટમાં કેટલું અંતર કાપશે, બરાબર ને? દીદી, 1 કલાકમાં 60 મિનિટ હોય તો બસ 1 કલાકનો 60 કિલોમીટરનું અંતર કાપશે, તો તેનો અર્થ છે કે 1 મિનિટમાં 1 કિલોમીટર અંતર કાપશે. સાચો જવાબ. શું તમે જાણો છો કે યુનિટ કેવા પ્રકારે એકબીજાને સંબંધિત છે? હા દીદી, સમયનો એકમ સેકન્ડ અને મોટા એકમો મિનિટ તથા કલાક છે. અને ઝડપનો એકમ શું છે? દીદી, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એટલા માટે ઝડપનો એકમ મીટર પ્રતિ સેકન્ડ છે. હા, શાબાશ. અને બીજા અન્ય એકમો જેવા કે મીટર પ્રતિ મિનિટ અથવા કિલોમીટર પ્રતિ કલાકમાં પણ વ્યક્ત થાય છે. મિત્રો, શું તમે બતાવી શકશો કે 1 દિવસમાં કેટલી સેકન્ડ થાય અને 1 વર્ષમાં કેટલા કલાક? હું તો મોટો થઈ પાયલટ બનવા માંગુ છું. વિમાનની સ્પીડ તો વધુ હોય છે. અને હું મોટી થઈ ગણિતશાસ્ત્રી બનવા માંગુ છું. અને હું વિચારી રહ્યો છું કે રોકેટની ઝડપ તો વિમાનથી પણ વધુ ઝડપી હોય છે. હું તો તેના વિશે વધુ જાણવા માંગુ છું. અરે વાહ, શાબાશ બાળકો. મિત્રો, કોઈ એક બસ કે કોઈ વાહન ધીરે ચાલી રહ્યું હોય તો આપણે કહીએ છીએ કે તેની ઝડપ ઓછી છે, અને તે જ વાહન ઝડપી ચાલી રહ્યું હોય તો આપણે કહીએ છીએ કે તેની ઝડપ વધુ છે. તે જ રીતે આપણે કહી શકીએ કે વસ્તુની ઝડપથી આપણને ખબર છે કે કોઈ વસ્તુ કેટલી ધીમી કે ઝડપી ચાલી રહી છે. હવે તેને આપણે આ રીતે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ કે એકમ સમયમાં કાપેલ અંતરને વસ્તુની ઝડપ કહે છે. જેમ કે
60 કિલોમીટર પ્રતિ કલાક, 10 મીટર પ્રતિ સેકન્ડ વગેરે. જલ્દી મળીશું મિત્રો.